So next topic is context switching. ઓકે, સો કન્ટેક્સ્ટ સ્વિચિંગને સમજતા પહેલાં આપણે પ્રોસેસ કંટ્રોલ બ્લોક વિશે આઈડિયા હોવો જોઈએ કે પ્રોસેસ કંટ્રોલ બ્લોક છે એ દરેક પ્રોસેસની ઇન્ફોર્મેશન સ્ટોર કરે છે જ્યારે સ્વિચિંગ થાય છે ત્યારે. તો કન્ટેક્સ્ટ સ્વિચિંગ માટે શેની રિક્વાયરમેન્ટ છે? તો કે કન્ટેક્સ્ટ સ્વિચિંગ માટે છે એ પીસીબી ડેટા સ્ટોર કરે એ જરૂરી છે. બરાબર, તો પીસીબી શું કરે છે એ આપણે જોયું, ડેટા સ્ટોરેજ કરે છે. દરેક પ્રોસેસનો ઇન્ડિવિજ્યુઅલ ડેટા સ્ટોર કરશે. So now we discuss context switching. Suppose there are two processes, process 0 and process 1 executing simultaneously. Okay, એક સિનારીઓ આપ્યો છે કે સપોઝ બે પ્રોસેસ છે. કઈ તો કે પ્રોસેસ 0 અને પ્રોસેસ 1. તો હવે પ્રોસેસ 0 અને પ્રોસેસ 1 એ સાયમલ્ટેનિયસલી એક્ઝિક્યુટ થાય છે. સાયમલ્ટેનિયસલી એક્ઝિક્યુટ થવો એનો મિનિંગ એવું નથી કે સીપીયુમાં એકી સાથે રન થાય છે. તમને ખબર છે સીપીયુમાં એટ અ ટાઈમ એક જ પ્રોસેસ રન થઈ શકે, પણ સાયમલ્ટેનિયસલી એક્ઝિક્યુટ થાય છે એનો મતલબ કે એ મેઇન મેમરીમાં ઓલરેડી લોડ થયેલી છે અને એ પ્રોસેસ સ્ટેટ ડાયાગ્રામના કોઈ પણ એકાદા સ્ટેટમાં છે. બરાબર, તો એ સિનારીઓમાં એમાં રાખજો પ્રોસેસ 0 અને પ્રોસેસ 1 છે એ સાયમલ્ટેનિયસલી એક્ઝિક્યુટ થાય છે. પ્રોસેસ 0 ઇઝ ઇન રનિંગ સ્ટેટ એન્ડ પ્રોસેસ 1 ઇઝ ઇન રેડી સ્ટેટ. ઓકે, હવે એ બેના સ્ટેટ કહી દીધા કે પ્રોસેસ 0 કયા સ્ટેટમાં છે તો કે રનિંગમાં, અને પ્રોસેસ 1 કયા સ્ટેટમાં છે તો કે રેડીમાં. તો કીધું એમ કે એટ અ ટાઈમ તો રનિંગમાં બે હોવાની નથી. અત્યારે પ્રોસેસ 0 છે એ રનિંગમાં છે, પ્રોસેસ 1 છે એ રેડીમાં છે. ઓકે, સો નાઉ પ્રોસેસ 0 નીડ સમ આઈઓ ઓપરેશન એન્ડ ઇટ ગોઝ ઇન વેઇટિંગ સ્ટેટ. જે પ્રોસેસ 0 રનિંગમાં હતી એને કંઈક ઇનપુટ આઉટપુટ ઓપરેશનની રિક્વાયરમેન્ટ આવી, તો એ કયા શેમાં જશે તો કે એ જશે વેઇટિંગ સ્ટેટમાં. બરાબર છે. એઝ સીપીયુ બીકમ્સ શેડ્યુલર સિલેક્ટ અધર પ્રોસેસ 1. હવે સીપીયુ તો ફ્રી થઈ ગયું, સીપીયુ ફ્રી થયું તો શેડ્યુલર. કયું શેડ્યુલર? આપણે ઓલરેડી 3 શેડ્યુલર ડિસ્કસ કર્યા હતા, લોંગ ટર્મ, મીડિયમ ટર્મ અને શોર્ટ ટર્મ. શોર્ટ ટર્મ શેડ્યુલરનો યુઝ ક્યારે થાય તો કે રેડીમાંથી કઈ પ્રોસેસને સિલેક્ટ કરવી રનિંગમાં મોકલવા માટે. બરાબર, એટલા માટે શોર્ટ ટર્મ શેડ્યુલરનો યુઝ થાય. તો શોર્ટ ટર્મ શેડ્યુલર શું કરશે? પ્રોસેસ 1ને સિલેક્ટ કરશે. તો હવે શું થશે? એ રનિંગ સ્ટેટમાં આવી ગઈ અને પ્રોસેસ 1 છે એ સીપીયુમાં એક્ઝિક્યુટ થવા માંડશે. બરાબર છે. So meanwhile process 0 completes its IO and enter in ready state. હવે જ્યારે ઓલી પ્રોસેસ 1 છે એ સીપીયુમાં એક્ઝિક્યુટ થતી હતી, તો જોડે પ્રોસેસ 0 જે ઇનપુટ આઉટપુટ, સપોઝ કીબોર્ડમાંથી કંઈક ડેટા એન્ટર કરવાનો હતો યુઝરે, તો એ કરી દીધો, તો એનું એ ઓપરેશન પૂરું થઈ ગયું. તો હવે એ કયા સ્ટેટમાં જશે? રેડી સ્ટેટમાં. અગેન આઈ વિલ ટેલ યુ કે જ્યારે પ્રોસેસ સ્ટેટ્સ આપણે જોયા હતા તો ત્યારે એ કીધું હતું કે આ ક્વેશ્ચન છે એ પર્ટિક્યુલર યુનિટનો એમપી ક્વેશ્ચન છે જ, પણ આખા જે સબ્જેક્ટનો એમપી ક્વેશ્ચન છે. શું કામ એને? તો કે સ્ટેટ તમારા માઇન્ડમાં ક્લિયર હશે તો આ વસ્તુ સમજાશે કે એ આ વેઇટિંગ સ્ટેટમાંથી છે એ ફરી પાછી રેડી સ્ટેટમાં ગઈ, રેડીમાંથી રનિંગમાં જાય, આ બધી પ્રોસેસિંગ થાય છે. તો આ વસ્તુ ખબર ક્યારે પડે? ત્યારે કે જો આપણને સ્ટેટ ડાયાગ્રામ છે એ માઇન્ડમાં ક્લિયર હોય તો. સો now when process 1 will release CPU, process 0 will be selected by scheduler to execute on CPU. બરાબર, એટલે હવે શું થશે? જે પ્રોસેસ 1 છે એ સીપીયુમાં એક્ઝિક્યુટ થતી હતી, બરાબર, એ છે એ પૂરી થઈ ગઈ. બરાબર, તો હવે શું થશે? શેડ્યુલર શું કરશે તો કે શેડ્યુલર છે એ પ્રોસેસ 0ને સિલેક્ટ કરી લેશે અને ફરી પાછી પ્રોસેસ 0 છે એક્ઝિક્યુટ થશે. So at this time it must continue its execution from the point at which it has suspended execution, and this is the task of an operating system to make such type of execution possible. હવે એક વસ્તુ સમજો કે સપોઝ તમે કોઈ એક અસાઇનમેન્ટ છે એ લખો છો. બરાબર, હવે એના તમે ટોટલ 10 ક્વેશ્ચન છે, તો એ 10 ક્વેશ્ચનમાંથી તમે ટોટલ લખ્યા કેટલા તો કે 3 ક્વેશ્ચન લખ્યા. 3 ક્વેશ્ચન લખ્યા પછી તમારે બીજું કંઈક વર્ક આવ્યું, બરાબર, ઇન બિટવીન કંઈક ઇન્ટરપ્ટ આવી, બરાબર, તો શું થશે કે તમે 3 ક્વેશ્ચન જ્યાંથી સ્ટોપ કર્યા છે ત્યાં મૂકી દેશો અને બીજું કામ કરવા જશો.
હવે એ પર્ટિક્યુલર ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય પછી શું કરશો, ફરી પાછા જ્યાંથી સ્ટોપ કર્યું છે ત્યાંથી જ ફરીથી સ્ટાર્ટ કરશો. બરાબર છે. તો પ્રોસેસમાં એમ જ થવું જોઈએ કે પ્રોસેસ 0 જ્યાંથી સ્ટોપ થઈ હોય ત્યાંથી પાછો એનો ટર્ન આવે ત્યારે એ ફરીથી ત્યાંથી જ ચાલુ થવી જોઈએ. બરાબર. તો આનું ધ્યાન કોણ રાખશે? ઓપરેટિંગ સિસ્ટમ. આવા ટાઈપનું એક્ઝિક્યુશન પોસિબલ કોણ કરશે? તો કે ઓપરેટિંગ સિસ્ટમ. બરાબર. બટ હાઉ એન ઓપરેટિંગ સિસ્ટમ કેન કીપ ટ્રેક ઓન સચ એક્ઝિક્યુશન પોઈન્ટ્સ? આન્સર ઇઝ કન્ટેક્સ્ટ સ્વિચ. જો હવે પ્રશ્ન એ આવ્યો કે આવા ટાઈપનું ટ્રેકિંગ તમને તો તમારે ચલો તમારી પાસે માઇન્ડ છે, તમારા માઇન્ડમાં એવું ફિટ તમે યાદ રાખી લીધું કે ઓકે મારે 3 ક્વેશ્ચન લખાણા છે તો મારે હવે 4થા ક્વેશ્ચનથી સ્ટાર્ટ કરવાનું છે. પણ ઓપરેટિંગ સિસ્ટમ પાસે એવું કોઈ માઇન્ડ પાવર છે નહીં. એ બધું ઓપરેટિંગ સિસ્ટમ બનાવી તો માણસે જ છે. બરાબર. તો એના માટે શું કરવું પડશે? શું કરશે તો કે એક્ઝિક્યુશન માટેનો જવાબ છે કન્ટેક્સ્ટ સ્વિચ. બરાબર. કન્ટેક્સ્ટ સ્વિચ થશે. બરાબર. હવે કન્ટેક્સ્ટ સ્વિચમાં અલગ અલગ પોઈન્ટ્સ જોઈએ. એમાં પહેલું છે પ્રોસેસ કન્ટેક્સ્ટ. Process context is information about process which is stored in a control block, PCB. જો PCB છે એ કન્ટેક્સ્ટ સ્વિચ સમજવા માટે જરૂરી છે. બરાબર. કે PCB ખબર હોય તો જ પ્રોસેસ કન્ટેક્સ્ટ સ્વિચિંગ સમજાશે. તો પ્રોસેસ કન્ટેક્સ્ટમાં શું હશે તો કે જે પ્રોસેસ છે એ PCBમાં સ્ટોર થઈ છે એની ઇન્ફોર્મેશન હશે. It includes process state, program counters, value of CPU, register, memory, file management information, etc. આ દરેક પોઈન્ટ્સ આપણે ડિસ્કસ કર્યા છે. બરાબર. PCB જ્યારે સમજતા હતા ત્યારે દરેક આ પોઈન્ટ્સ છે એને આપણે ડિસ્કસ કર્યા છે. બરાબર. સો context switch is the process of transferring control of the CPU from current running process to another process selected from a ready queue. જો છે શું એકચ્યુઅલમાં કન્ટેક્સ્ટ સ્વિચ તો કે પ્રોસેસ 0 પાસે કંટ્રોલ હતો, એ કંટ્રોલ પ્રોસેસ 0 પાસેથી સ્વિચ થઈને પ્રોસેસ 1 પાસે ગયો, ફરી પાછું પ્રોસેસ 1 પાસેથી સ્વિચ થઈને પ્રોસેસ 0 પાસે થયો. બરાબર. તો કરંટ રનિંગ પ્રોસેસમાંથી છે બીજી પ્રોસેસ પાસે જાય તો એ આખી પ્રોસેસને શું કહેવાશે? કન્ટેક્સ્ટ સ્વિચ. બરાબર છે. Here, current running process voluntarily release CPU or CPU is taken away if forcibly. હવે એ બે સિચ્યુએશન છે કે કરંટ રનિંગ પ્રોસેસ છે કાં તો એ વોલેન્ટરીલી પૂરી થઈ ગઈ અને CPUને રિલીઝ કરી દે છે, અથવા તો જો પ્રિએમ્પ્ટિવ શેડ્યુલિંગ હોય. બરાબર. તો પ્રિએમ્પ્ટિવ શેડ્યુલિંગ હોય તો ફોર્સિબલી છે એની પાસેથી લઈ લેવામાં આવે છે. તો આ બે ગમે તે વસ્તુ હોય પણ એમાં કન્ટેક્સ્ટ સ્વિચ છે એ થાય છે. So another process from ready queue is selected to execute and CPU is all to this process. CPU છે હવે આ પ્રોસેસને એક્ઝિક્યુટ કરશે. Some extra work is needed related to store and load of process context. So this is the main work of operating system કે જે એક્સ્ટ્રા વર્ક કરવું પડે. બરાબર. તો એ એક્સ્ટ્રા વર્ક જો હવે રિયલ ટાઈમ એક્ઝામ્પલથી સમજાવું કે મેં કીધું એમ કે સપોઝ તમે એક અસાઇનમેન્ટ લખતા હોય તો તમને યાદ હોય કે ચલો ઓપરેટિંગ સિસ્ટમના અસાઇનમેન્ટમાં હું 3rd ક્વેશ્ચન સુધી મારે લખાણું છે. પણ ઓપરેટિંગ સિસ્ટમનું લખતા હોય, પેરેલલમાં તમે ડેટા સ્ટ્રક્ચરનું લખતા હોય, માઇક્રો પ્રોસેસરનું લખતા હોય, ડેટાબેઝ મેનેજમેન્ટનું લખતા હોય, બધા એક હારે અસાઇનમેન્ટના ક્વેશ્ચન લખો છો તો તમારા માઇન્ડ માટે પણ ટફ થઈ જશે કે કયા અસાઇનમેન્ટમાં તમે કેટલું લખ્યું છે. બરાબર છે. તમે એક ઓપરેટિંગ સિસ્ટમનો 2 ક્વેશ્ચન લખો, ફરી પાછો DBMSનો એક ક્વેશ્ચન લખો, ફરી MPનો એક ક્વેશ્ચન લખો તો આ બધું મેનેજ કરવું ડિફિકલ્ટ થઈ જાય તમારા માઇન્ડ માટે પણ. તો એ જ વસ્તુ ઓપરેટિંગ સિસ્ટમ માટે પણ થાય. એટલે ઓપરેટિંગ સિસ્ટમમાં છે બરાબર એ કીધું છે બરાબર કે એક્સ્ટ્રા વર્ક છે એ ની રિક્વાયરમેન્ટ પડે કે આ ડેટાને સ્ટોર કરવો અને ફરી પાછો એને લોડ કરવો. બરાબર. So context switch is an overhead on the system as there is no any useful work during context switch. હવે જ્યારે કન્ટેક્સ્ટ સ્વિચ થાય છે ત્યારે કાંઈ જાતનું યુઝફુલ વર્ક નથી ને. બરાબર. તમે
એનાથી ખાલી એક જગ્યાએનો તમે ડેટા લ્યો છો એને સ્ટોર કરો છો, બીજી પ્રોસેસમાં સ્વિચ ઓવર થાય છે, બરાબર. સો ઇટ શુડ ટેક મિનિમમ પોસિબલ ટાઈમ. આ વેસ્ટેજ ઓફ ટાઈમ છે, તો એ ધ્યાન રાખવાનું કે એ મિનિમમ પોસિબલ ટાઈમ કન્ઝ્યુમ કરે કન્ટેક્સ્ટ સ્વિચિંગમાં. Events. Mainly there are 4 events on which context switch requires to be done. These events are mostly same as those of scheduling events. બરાબર. કઈ ઇવેન્ટ્સ છે કે જનરલી કન્ટેક્સ્ટ સ્વિચિંગ થાય? તો જ્યારે રનિંગ પ્રોસેસ છે એ આઈઓ ઓપરેશનમાં જાય, બરાબર છે, ત્યારે પછી તો કે જ્યારે રનિંગ પ્રોસેસ રિક્વેસ્ટ વેઇટ ફોર સમ ઇવેન્ટ સચ એઝ લોક ઓન ટેબલ ટુ બી રિલીઝડ, બરાબર. બીજી કોઈ ઇવેન્ટ માટે વેઇટ કરે છે, આઈઓ ઓપરેશન માટે વેઇટ કરે છે, રનિંગ પ્રોસેસ પૂરી થઈ જાય છે. અને ફોર્થ વન છે કે રનિંગ પ્રોસેસને પ્રીએમ્પ્ટ કરી લેવામાં આવે છે, પ્રીએમ્પ્ટિવ શેડ્યુલિંગ. ફોર્સિબલી રનિંગ પ્રોસેસ પાસેથી સીપીયુ લઈ લેવામાં આવે છે. આ 4 પોસિબિલિટી હોય ત્યારે છે કન્ટેક્સ્ટ સ્વિચિંગની રિક્વાયરમેન્ટ આવે. પહેલી પોસિબિલિટી એ કે જ્યારે રનિંગ પ્રોસેસ છે આઈ ઓપરેશન માટે રિક્વેસ્ટ કરે. બીજી પોસિબિલિટી એ કે આ કોઈ ઇવેન્ટ માટે વેઇટ કરે. ત્રીજી પોસિબિલિટી કે પ્રોસેસ ટર્મિનેટ થઈ જાય. અને ચોથી એની પાસેથી ફોર્સિબલી સીપીયુ લઈ લેવામાં આવે. સો this is possible when process completes execution on CPU for its maximum allowed time duration or when some higher priority process enters in ready state. પ્રાયોરિટી શેડ્યુલિંગ આવે અને પ્રીએમ્પ્ટિવ શેડ્યુલિંગ આવે, તો અને રાઉન્ડ રોબિન શેડ્યુલિંગ આવે. તો જ્યારે રાઉન્ડ રોબિન શેડ્યુલિંગ હોય એ આ બધા અલ્ગોરિધમ છે, આપણે ડિટેલમાં ડિસ્કસ કરશું પછી. પણ ટૂંકમાં એવા ટાઈપની રિક્વાયરમેન્ટ હોય કે પર્ટિક્યુલર 20 સેકન્ડ્સ માટે એક્ઝિક્યુટ થઈ ગઈ પછી એની પાસેથી લઈ લેવામાં આવે. અથવા તો એ પ્રોસેસ રનિંગમાં છે પણ એનાથી વધારે પ્રાયોરિટીવાળી કોઈ પ્રોસેસ આવે છે તો છે એ શું થશે, શેડ્યુલિંગ એટલે કે કન્ટેક્સ્ટ સ્વિચિંગની રિક્વાયરમેન્ટ આવશે, બરાબર છે. તો આટલી 4 ટાઈપ્સની ઇવેન્ટ જ્યારે થાય ત્યારે કન્ટેક્સ્ટ સ્વિચિંગની રિક્વાયરમેન્ટ ઊભી થાય છે. ક્લિયર થઈ આટલી વસ્તુ? જો કન્ટેક્સ્ટ સ્વિચિંગ માટે પીસીબીની રિક્વાયરમેન્ટ છે, પ્રોસેસ કંટ્રોલ બ્લોક, અને કન્ટેક્સ્ટ સ્વિચિંગ થાય છે એટલે જ પીસીબી ક્રિએટ કરવું પડે, બરાબર. એના પછી હવે ડિસ્પેચર. ઓકે, ડિસ્પેચર શું છે આપણે જોઈએ. Dispatcher is an operating system module which transfers control of CPU from one process to another. ઓકે, ડિસ્પેચરનું કામ શું છે? તો કે ડિસ્પેચરનું કામ એવું છે, એ ઓપરેટિંગ સિસ્ટમનો જ મોડ્યુલ છે. ઓપરેટિંગ સિસ્ટમનો મોડ્યુલ એટલે એક ટાઈપનું કોડિંગ સોફ્ટવેર જ છે. એનું કામ શું છે? તો કે સીપીયુનો કંટ્રોલ ટ્રાન્સફર કરશે એક પ્રોસેસથી બીજી પ્રોસેસમાં, બરાબર. It is a last step in scheduling. Okay, so this is the last step in scheduling. Scheduling જ્યારે થતું હોય ત્યારે ડિસ્પેચરનું છેલ્લું ટાસ્ક આવે. It stores context of current running process into its PCB. It also loads context of another process selected by scheduler. ડિસ્પેચરનું કામ છે કે જે પ્રોસેસ રનિંગ હોય એનો ડેટા પીસીબીમાં સ્ટોર કરવો અને જે નવી પ્રોસેસ આવે છે એનો ડેટા પીસીબીમાંથી છે એ લોડ કરવો, બરાબર. તો જૂની પ્રોસેસ જે રનિંગમાં હતી એનો ડેટા સ્ટોર કરવો અને જે આ પ્રોસેસ છે એનો ડેટા લોડ કરવો, બરાબર. આટલું ટાસ્ક છે એ કોનું છે? ડિસ્પેચરનું. It makes it possible for a process to continue its execution from the point where it has left previously. જેથી કરીને જ્યાંથી અધૂરી મૂકી છે પ્રોસેસ ત્યાંથી જ ફરીથી એ સ્ટાર્ટ થશે, બરાબર. તમે જો અસાઇનમેન્ટ લખતા હોય તો એવું તો નહીં કરું કે સેકન્ડ ક્વેશ્ચન લખાઈ ગયો તો ફરી પાછું સેકન્ડ ક્વેશ્ચન જ લખશો. ના, તમે જ્યાંથી અધૂરું મૂક્યું છે ત્યાંથી જ સ્ટાર્ટ કરશો, બરાબર. સો ધીસ ઇઝ કન્ટેક્સ્ટ સ્વિચિંગમાં પહેલાં શું જોયું આપણે, બરાબર. તો કે એની રિક્વાયરમેન્ટ શું કામ એને ઊભી થઈ કન્ટેક્સ્ટ સ્વિચિંગની, પછી તો કે એની ઇવેન્ટ્સ કઈ કઈ છે, ડિસ્પેચર, બરાબર. પ્રોસેસ કન્ટેક્સ્ટમાં શું હોય, આ બધી વસ્તુ આપણે કન્ટેક્સ્ટ સ્વિચિંગ રિલેટેડ છે એ ડિસ્કસ કરી. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ કન્ટેક્સ્ટ સ્વિચિંગ.
જે એનું એક્ઝામ્પલ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે, થેન્ક યુ.